गुड आफ्टरनून विद्यार्थी मित्रों आज धोरण आठ में आपने व्याकरण भणता हता तो एनु हवे आगळनु आपणे जोईए। आपणे त्रण जोया पुल्लिंग स्त्रीलिंग अने नपुंसकलिंग। तो अकारांत पुल्लिंग में आपणे रामनु रूप जोया था अने एना प्रमाणे आपणे बीजा बधा रूप बनाव्या हता। आकारांत स्त्रीलिंग में आपणे बालानु रूप जोयुं हतुं અને એના પ્રમાણે આપણે બીજા બધા રૂપો બનાવ્યા હતા, શાલા, માલા અને બાલા। હવે અકારાંત નપુંસકલિંગ એમાં આપણે વન અને પુસ્તક એ બંનેના રૂપો આપણે જોયા હતા અને એના પ્રમાણે આપણે ફલ અને પત્રના રૂપો બનાવ્યા હતા। તો મિત્રો હવે આપણે આગળ તરફ જોઈએ। ઉપરયુક્ત રૂપો યાદ રાખી તદનુસાર અન્ય નામ પદોના રૂપો તૈયાર કરવામાં આવે તો સંસ્કૃત ભાષાનો વ્યવહારિક ઉપયોગ કરવામાં સરળતા રહે છે। તમે પણ આવા નામ પદોનો ઉપયોગ કરી સંસ્કૃત ભાષાનો સરળતાથી ઉપયોગ કરો। કેટલીક વખત સંસ્કૃતમાં સહ, સા, તે, અહમ, મમ, તવ જેવા રૂપો જોવા મળે છે। શું તમે આ રૂપોને ઓળખો છો? આવા રૂપો જ્યાં જ્યાં વપરાયા હોય તે વાક્યો શોધી અલગથી નોંધ કરો। જેવી રીતે સહ ક્રીડતિ એટલે કે તે રમે છે, અહમ ખાદામી એટલે કે હું ખાઉં છું વગેરે। નામને બદલે જે રૂપ મૂકવામાં આવે તેને સર્વનામ કહેવાય છે। આપણે ગુજરાતીમાં ભણી ગયા સર્વનામ એટલે નામના બદલે જે રૂપ મૂકવામાં આવે તેને સર્વનામ કહે છે, જેમાં અસ્મદ, યુસ્મદ, કહ, એષહ, એષા વગેરેનો સમાવેશ થાય છે। સર્વનામના અમુક વિભક્તિના રૂપો આ પ્રમાણે થાય છે। જેવી રીતે અસ્મદ અને યુસ્મદ એ બંને લેવાના છે તો વિભક્તિના આખા આપણે આઠે આઠ વિભક્તિના કોષ્ટક જોયા તો એમાં આ સર્વનામનું કોષ્ટક જોશું તો એમાં થોડો ફેરફાર જોવા મળે છે। અસ્મદ એટલે કે હું અને અમે, તો ત્રણ વિભક્તિમાં જે ફેરફાર થાય તે અહીંયા આપેલા છે। વિભક્તિ પ્રથમા એટલે કર્તા, દ્વિતીય એટલે કર્મ, ષષ્ઠી એટલે સંબંધ। એમાં પ્રથમા વિભક્તિ એક વચન અહમ એટલે હું અસ્મદનું રૂપ છે। અસ્મદ એટલે હું અથવા તો અમે, તો પ્રથમા વિભક્તિ એક વચન અહમ એટલે હું, પ્રથમા વિભક્તિ દ્વિવચન આવામ એટલે અમે બે, પ્રથમા વિભક્તિ બહુવચન વયમ એટલે અમે બધા અથવા તો આપણે, દ્વિતીય વિભક્તિ કર્મ, દ્વિતીય વિભક્તિ એક વચન માં એટલે મને, દ્વિતીય વિભક્તિ દ્વિવચન આવામ એટલે અમે બેને, દ્વિતીય વિભક્તિ બહુવચન અસ્માન એટલે અમને અથવા તો આપણને। પછી ષષ્ઠી વિભક્તિમાં થોડો ફેરફાર જોવા મળે છે। પ્રથમા, દ્વિતીય અને ષષ્ઠી વિભક્તિ, ષષ્ઠી એટલે કે સંબંધ, તો ષષ્ઠી વિભક્તિ એક વચન મમ એટલે મારું, ષષ્ઠી વિભક્તિ દ્વિવચન આવ્યોહી એટલે અમારા બેનું, ષષ્ઠી વિભક્તિ બહુવચન અસ્માકમ એટલે અમારું અથવા તો આપણું। એવી જ રીતે યુષ્મદ એમાં પણ થોડો આની જેમ જ ફેરફાર જોવા મળે છે। યુષ્મદ એટલે તું અથવા તો તમે। વિભક્તિ પ્રથમા વિભક્તિ એક વચન ત્વમ એટલે તું, પ્રથમા વિભક્તિ દ્વિવચન યુવામ એટલે તમે બે, પ્રથમા વિભક્તિ બહુવચન યુયમ એટલે તમે બધા, દ્વિતીય વિભક્તિ એક વચન ત્વામ એટલે તને, દ્વિતીય વિભક્તિ દ્વિવચન યુવામ એટલે તમને બેને,
द्वितीय विभक्ति बहुवचन युष्मान एटले तमने बधाने। षष्ठी विभक्ति एक वचन तव एटले तारू। षष्ठी विभक्ति द्विवचन युवयोही एटले तमारा बेनू। षष्ठी विभक्ति बहुवचन युष्माकम एटले तमारू बधानू। जो सेम कोष्टक छे अस्मद अने युष्मदना। अस्मद एटले के हूँ अने युष्मद एटले तू जे सर्वनाम छे। अहम जानामी एटले के हूँ जानू छू। तव गृहम सुंदरम अस्ति एटले के तारू घर सुंदर छे। तो अहिया अहम अने तव ए बन्ने सर्वनाम छे, नामना बदले वपरायेला छे। एटले अहम एटले हूँ अने तव एटले तू तारू। माला मम सखी अस्ति एटले के माला ए मारी मित्र सखी छे, बेनपणी छे। अहम त्वाम पश्यामि એટલે કે અહમ અને ત્વામ એ બંને આપણે અહીંયા વિભક્તિમાં જોયું। અહમ એટલે કે હું અને ત્વામ એટલે તને। તો અહીંયા શું થશે કે હું તને જોઉં છું। પશ્યામિ એટલે કે જોવું। ઉપરોક્ત ઘાટા અક્ષરવાળા શબ્દો સર્વનામનો પરિચય આપે છે। પાઠમાંથી આવા સર્વનામો વાળા વાક્યો મેળવીને સમજવાના। વિભક્તિના પ્રયોગો માટેના શ્લોકો ધ્યાનથી વાંચો। જો આમાં આઠે આઠ વિભક્તિનો પરિચય આપણને મળી જાય છે। તો કે આખો શ્લોક છે તો એ શ્લોક હું પહેલા ગાઉં છું, પછી જે અંડરલાઈન કરેલી છે એ બધી વિભક્તિ છે। रामो राजमणि सदा विजयते, रामं रमेशं भजे। रामेणा विहता निशाचर जमु, रामाय तस्मै नमः। रामन्नास्ति परायणं परतरं, रामस्य दासोऽस्म्यहम्। रामे चित्तलयः सदा भवतु मे, पो राम मामुद्धर। तो अहीं जे अंडरलाइन करेली छे राम, राम धातु लई अने जे विभक्ति वपराणी छे ए। तो के रामो एटले के प्रथमा विभक्ति, रामम एटले द्वितीया विभक्ति, रामेण एटले तृतीया, रामाय एटले चतुर्थी, रामान एटले के पंचमी, रामस्य एटले षष्ठी, रामे एटले सप्तमी अने भोराम एटले के अष्टमी संबोधन विभक्ति। हवे एनो आपणे परिचय मेळवीए। तो के अहीं राम ह एटले के प्रथमा करता विभक्तिमां छे। रामम एटले के राम ने द्वितीय विभक्ति में छे। रामेण एटले के राम वडे तृतीय विभक्ति। रामाय एटले के राम माटे चतुर्थी विभक्ति। नमः साथे हमेशा चतुर्थी विभक्ति ज प्रयोजाय छे। रामात एटले के राम पासे थी अथवा तो राम थी राम करता, तो ए पंचमी विभक्ति छे। રામસ્ય એટલે કે રામનો કંઈક સંબંધ દર્શાવ્યો છે તો એ ષષ્ઠી વિભક્તિ, તથા રામે એટલે કે રામ ઉપર સપ્તમી વિભક્તિનો પ્રયોગ થયેલો છે। ભો રામ એટલે કે હે રામ સંબોધન વિભક્તિ છે। તો આવી જ રીતે આપણે બીજા બધા પણ શ્લોકો જોવાના છે। તો કે આમ ઉપરોક્ત શ્લોકને ધ્યાનપૂર્વક વાંચવાથી વિવિધ વિભક્તિના રૂપોનો પરિચય મળે છે। હવે નીચે આપેલા શ્લોકોનો અભ્યાસ કરવાનો છે। તો આમાં પ્રથમા વિભક્તિનો પ્રયોગ થયો છે, તો કે અહલ્યા દ્રૌપદી સીતા તારા મંદોદરી તથા પંચકમ ના સ્મરેત નિત્યમ મહાપાતક નાશનમ। તો એમાં
પ્રથમા વિભક્તિમાં કયા શબ્દો છે તો કે અંડરલાઈન છે એ અહલ્યા દ્રૌપદી સીતા તારા અને મંદોદરી જે કર્તા છે તો એ કર્તા વિભક્તિમાં છે પ્રથમા વિભક્તિ હવે દ્વિતીય વિભક્તિમાં તો આમાં પણ અંડરલાઈન કરેલી છે એ દ્વિતીય વિભક્તિમાં છે પાપમ તાપમ દૈન્યમ એવી જ રીતે બીજી પણ પંક્તિમાં એવું જ છે પાપમ તાપમ અને દૈન્યમ એ દ્વિતીય વિભક્તિમાં ઉપયોગ થયેલો છે હવે ષષ્ઠી વિભક્તિ તો ષષ્ઠી વિભક્તિમાં પણ આમાં છે તો હસ્તસ્ય કંઠસ્ય સ્રોતસ્ય તો આ ષષ્ઠી વિભક્તિમાં પ્રયોગ કરેલો છે પછી સપ્તમી વિભક્તિનું છે તો કે મુંડે મુંડે કુંડે કુંડે દેશે દેશે અને મુખે મુખે તો આ શબ્દોનો પ્રયોગ એ સપ્તમી વિભક્તિમાં કરેલો છે તો અહીંયા હવે સંબોધન વિભક્તિ છે તો કે ગંગે ચ યમુને ભો ગંગા ભો યમુના તો એ સંબોધન વિભક્તિ છે ગોદાવરી સરસ્વતી તો એ પણ સંબોધન વિભક્તિમાં હોય તમને પ્રશ્ન થશે કે પ્રથમા વિભક્તિ અને સંબોધન વિભક્તિ બંને એક જ છે તો હા આ પ્રથમા વિભક્તિમાં પણ આવી શકે અને સંબોધનમાં પણ આવી શકે નર્મદે સિંધુ અને કાવેરી તો આ સંબોધન વિભક્તિ અથવા તો પ્રથમા વિભક્તિ છે વિભક્તિઓ વ્યવહારમાં ઉપયોગમાં લેવાથી સરળતાથી યાદ રહે છે શ્લોકોના માધ્યમથી તથા વાચન અને વાતચીતના માધ્યમથી વિભક્તિ અંગેની સરળ સમજ બને છે નીચે આપેલા વાક્યોમાંથી નામપદ અને ક્રિયાપદ શોધવાનું છે તો ગંત્રી ગચ્છતી એટલે કે ગંત્રી જાય છે તો આમ નામપદ છે એ ગંત્રી થશે અને ક્રિયાપદ એટલે કે કઈક ક્રિયા થતી હોય એટલે કે જવાની ક્રિયા થાય છે ગચ્છતી એટલે જાય છે તો ગંત્રી એ નામપદ છે અને ગચ્છતી એ ક્રિયાપદ છે બાલકઃ ખાદતી એટલે કે બાળક ખાય છે તો બાલકઃ છે એ નામપદ છે અને ખાદતી એટલે કે ખાવાની ક્રિયા થાય છે તો ખાદતી એ ક્રિયાપદ છે શિશુઃ ખેલતી શિશુ એટલે પણ બાળક થાય તો બાળક રમે છે તો શિશુઃ એ નામપદ અને ખેલતી એ ક્રિયાપદ હંસઃ તરતી એટલે કે હંસ તરે છે તો હંસઃ એ નામ છે અને તરતી એ ક્રિયાપદ છે ગજઃ ચલતી હાથી ચાલે છે તો ગજઃ એ નામપદ છે અને ચલતી એ ક્રિયાપદ છે ઉપરના ટૂંકા વાક્યોમાં માત્ર બે જ પદ જોવા મળે છે જેમાં ગંત્રી બાલક શિશુઃ હંસઃ અને ગજઃ એ નામપદ છે અને ગચ્છતી ખાદતી ખેલતી તરતી ચલતી એ ક્રિયાપદ છે તો મિત્રો હવે ક્રિયાપદ પુરુષ વચન એ બધા વિશે હવે આગળના પીરિયડમાં જોશું પણ આટલાનો આપણે અભ્યાસ કર્યો છે તો આ અસ્મદ યુસ્મદ અને આજે પ્રથમા વિભક્તિ શ્લોક છે બધી વિભક્તિ વાળા શ્લોક એ તમારે નોટબુકમાં નોંધવાના છે આ બધી વિભક્તિ વાળો શ્લોક પછી એક બે અને આ પાંચ શ્લોકો તમારે નોટબુકમાં નોંધવાના છે એકવાર ફરીથી કહું છું અસ્મદ યુસ્મદ આ બંને કોષ્ટક અને વિભક્તિ વાળા આ એક શ્લોક અને આ પાંચ શ્લોક તમારે નોટબુકમાં નોંધવાના છે અસ્તુ.